માત્ર 1 મિનિટ તમારી શ્વાસને ઓબ્ઝર્વ કરો, તમારી શ્વાસનો અવાજ સાંભળો, તમને એક અદ્ભુત સત્ય સમજાશે. શરીર કંઈક બોલવા માંગે છે અને આપણે વર્ષો સુધી એને અવગણતા આવ્યા છીએ. જો શ્વાસ છાતીથી આવજા કરે છે તો એ મનની અશાંતિનું નિશાન છે, સ્ટ્રેસ, એન્ઝાયટી અને ઓવરથિંકિંગનો સંકેત છે. પણ જો શ્વાસ પેટથી ચાલે છે, પેટમાંથી વહે છે, તો મન તરત શાંત થઈ જાય છે, નર્વસ સિસ્ટમ રિલેક્સ થઈ જાય છે અને શરીર હિલિંગ મોડમાં પ્રવેશી જાય છે. કોઈ પણ પ્રયત્ન વિના માત્ર અવેરનેસથી છાતીનું શેલો બ્રીધિંગ પેટ સુધી ઉતરી જાય છે, જેને એબ્ડોમિનલ બ્રીધિંગ એટલે કે ઉદરીય શ્વસન કહે છે. ધીસ ઇઝ ઇઝીએસ્ટ મોસ્ટ નેચરલ વે ટુ બ્રેક ધ સ્ટ્રેસ સાયકલ. આજના સમયમાં એન્ઝાયટી, ડિપ્રેશન, હાર્ટ ટ્રબલ, સ્લીપલેસનેસ, હાઈ બ્લડ પ્રેશર, IBS એટલે કે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ, ગટ પ્રોબ્લેમ્સ આ બધું એટલા માટે વધી ગયું છે કારણ કે લોકો પેટ સુધી ઊંડો અને ધીમો શ્વાસ લેવાનું ઓલમોસ્ટ ભૂલી જ ગયા છે. તમે નાના બાળકનું ઓબ્ઝર્વેશન કરજો, તે હંમેશા પેટથી શ્વાસ લે છે કારણ કે આ શરીરની નેચરલ પ્યોર હિલિંગ બ્રીધિંગ છે. આપણે પણ નાના બાળક હતા ત્યારે આ જ રીતે શ્વાસ લેતા હતા, પરંતુ જેમ બાળક મોટું થાય તેમ ઇમોશન, સ્ટ્રેસ અને જીવનની દોડધામને કારણે શ્વાસ છાતી તરફ સરકી જાય છે. હવે સાયન્ટિફિકલી આપણે સમજીએ કે એબ્ડોમિનલ બ્રીધિંગ એટલે કે ઉદરીય શ્વસન દ્વારા સ્વાસ્થ્ય અને હિલિંગ કઈ રીતે મળે છે. ચેસ્ટ બ્રીધિંગ શેલો, રેપિડ અને ઇરેટિક હોય છે, જે મનની અશાંતિનું નિશાન છે, જ્યારે એબ્ડોમિનલ અથવા ડાયાફ્રેગમેટિક બ્રીધિંગ સ્લો, ડીપ અને પીસફુલ હોય છે, જે ફેફસાના નીચેના ભાગ સુધી જીવનદાયી પ્રાણ લઈ જાય છે. નિંદ્રા, રિલેક્સેશન અને ધ્યાનની ગહન અવસ્થા દરમિયાન શ્વાસ ઓટોમેટિકલી પેટથી ચાલે છે. એબ્ડોમિનલ અથવા ડાયાફ્રેગમેટિક બ્રીધિંગથી કોર્ટિસોલ અને સ્ટ્રેસ લેવલ ઘટે છે, બ્લડ પ્રેશર નોર્મલ થાય છે, બ્રેન વેવ આલ્ફા સ્ટેટમાં આવી જાય છે, નર્વસ સિસ્ટમ રિલેક્સ થાય છે, ઇમ્યુન સિસ્ટમ બુસ્ટ થાય છે અને માઇન્ડ ક્લિયર થાય છે. અને મન જ્યારે શાંત થાય છે ત્યારે શરીરની બધી સિસ્ટમ નેચરલી હીલ થવા લાગે છે. મેડિકલ યોગા થેરાપિસ્ટના ગાઈડન્સ હેઠળ સબકોન્શિયસ ઇમેજિનેશન અને રિપ્રોગ્રામિંગ દ્વારા આ નેચરલ એબ્ડોમિનલ બ્રીથ રિધમ સેટ કરવામાં આવે તો સબકોન્શિયસ માઇન્ડમાં રહેલા પાસ્ટ લાઈફ ટ્રોમા અને સ્ટ્રેસ પેટર્ન્સ ડિઝોલ્વ થાય છે અને વન્ડરફુલ હિલિંગ પાવર પેદા થાય છે. માઇન્ડ રિસેટ થવા માંડે છે, બોડી ઓલ ઇમોશન્સ છોડવા લાગે છે, હાર્ટ, બ્રેઇન, ગટ ફરીને હાર્મોનાઇઝ થાય છે અને અંદરથી શાંતિ વહેવા માંડે છે. યોગિક સાયન્સ મુજબ જીવનના 3 મુખ્ય એનર્જી સેન્ટર છે: બ્રેઇન, હાર્ટ અને નાભી એટલે કે નેવેલ. આજના સમયમાં બ્રેન ટેન્શનથી ભરાયેલું હોય છે, હાર્ટ ઇમોશનલી ઇમ્બેલેન્સ છે અને નાભી સુધી તો આપણી એનર્જી પહોંચતી જ નથી. આથી જ આપણું જીવન બેલેન્સમાં હોતું નથી. સાચી શાંતિ નાભીમાં છે, જ્યાંથી લાઈફ એનર્જી ઊભી થાય છે, સ્ટેબિલિટી મળે છે અને હિલિંગ શરૂ થાય છે. યોગની યાત્રા બ્રેનથી હાર્ટ સુધી અને હાર્ટથી નાભી સુધી પહોંચવાની યાત્રા છે. જ્યારે મગજમાંથી એનર્જી નાભી સુધી પહોંચે છે ત્યારે લાઈફ ટ્રાન્સફોર્મેશન થાય છે, જીવનનું રૂપાંતરણ થાય છે, સ્ટ્રેસ સાયકલ તૂટે છે, હાર્ટ, બ્રેન, ગટ હાર્મોનાઇઝ થાય છે, ઇમોશન સ્ટેબલ થાય છે અને મન શાંત થાય છે. આ વિડીયોના કન્ક્લુઝનમાં મારે એટલું જ કહેવાનું કે એબ્ડોમિનલ બ્રીથિંગ ઇઝ નોટ જસ્ટ એ બ્રીથ પેટર્ન બટ a healing medicine, an energetic reset and inner journey. મેડિકલ યોગા થેરાપિસ્ટ ગાઇડેડ થેરાપી દ્વારા શ્વાસની આ ભૂલાઈ ગયેલી રિધમને ફરીને રિસેટ કરશો તો લાઈફ પણ રિસેટ થશે. શ્વાસ આપણા હાથમાં છે અને શ્વાસથી જીવનનું ફ્યુચર પણ આપણા હાથમાં આવી જાય છે. શ્વાસને બદલો અને તમે તમારા જીવનને બદલાતું જોશો.